જય માતાજી, જય સિયારામ મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. અને મિત્રો, આજે આપણે ચિરાગની સાયકલનું એક ટાયર નખાવા જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. હું તમને સાયકલ સર્વિસ વિશે માહિતી આપીશ. તો બપોરે હું ખાવા બેસી ગયો છું. હવે લાવો બીજો રોટલો. રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે અને ઘઉંના રોટલા, એકદમ મોટા રોટલા બને છે અમારે ત્યાં. ચલો તો હવે જમી લઈએ. જો આયુષી છે. શું છે તારા હાથમાં? ફ્રૂટી. કઈ કઈ? લીંબુ પાણી ચેરી. બે તારી કે એક ચિરાગની? સરસ. આ છે ચિરાગની જૂની સાયકલ. અને જો આ ટાયર એકદમ ખરાબ કન્ડિશનમાં છે. જો આ છે હરેશની સાયકલ. આયુષી આ સાયકલને શું થયું? ટાયર ફાટી ગયું. ટાયર બતાય તો. એવું? જો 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 અહીંયા દેખાય છે. તો મિત્રો આ વાલ છે. વાલ છે ને એ ખરાબ થયેલા હવા એટલા માટે ભરાતી નથી. ચિરાગ એને સાફ કરવો પડશે. ફરી બંધ કરશે. વાલથી ખરાબ થઈ ગઈ બદલી. હજી ખબર પર ભલો તમે. આઈસી સાયકલ. હવે હરેશની વારી. સાયકલ અહીંયા મૂકી દીધી. પાછળનું ટાયર નાખવાનું છે અહીંયા. ચિરાગ પણ બેઠો છે. જો થાર ગાડી. ચિરાગ થાર. તો મિત્રો ફાઇનલી ચિરાગની સાયકલ સર્વિસ થઈ ગઈ છે. નવું ટાયર નખાઈ દીધું છે. જો
આ જઈ છે, આવી ગઈ સાયકલ એકદમ રેડી કમ્પ્લીટ ચિરાગ. બતાય તો ટાયર કેવું, કંપનીનું ટાયર રાલ્સનનું નાખ્યું છે. તો આપણે દુકાનેથી 2 ફ્રૂટી લાવ્યા છીએ ચિરાગ અને આયુષી માટે. તો અત્યારે આયુષી તોડે છે ફ્રૂટી પીવા માટે. આ છે ફ્રૂટી મિનટ મેડ સ્વિંગ સ્વિંગ ચેરી. નહીં તોડતું. ચલાવી છે કોમ્પિટિશન 2 1 એવી રીતે ના આપી ભાઈ, મને આપજો હો પછી ચિરાગ. તાર ચલી રહ્યા છે ફૂલ. ખતમ જીતી ગયો પર ચિરાગે મને આપી છે પણ એમાં તો કંઈ નહીં. કોફી બનાવજે, થોડી કોફી હો સ્પેશિયલ. ચિરાગ આઈસી ઇઝ વિનર. હર્ષિતા આવી ગઈ છે ચોકલેટ ખાવા માટે. ચોકલેટ આપી હર્ષિતાને, લે ચોકલેટ. બસ હવે બોલ, લાઈક કરો એમ કે, લાઈક કરો, લાઈક સબસ્ક્રાઈબ કરો.